વિજાપુરના રણાસરમાં આવેલ શ્રી અંબિકા વિજયમાં આગ લાગતા લાખોનો તૈયાર માલને ભારે નુકસાન થયું હોવાની ચર્ચાઓ જોવા મળી હતી. સોમિલમાં ભટ્ટામાં નાખેલ લાકડું વધુ સળગતા સોમિલમાં પડેલો લાકડાને ઝપેટમાં લેતા આગ વધુ પ્રસરી હતી. આગ ના લાગી હોવાનું પાલિકામાં ફાયરમેન ભાવેન્દ્રસિંહ, કુલદીપ પટેલ, પાર્થ પટેલ, નિકુલ પટેલને બપોરના સમયે જાણ થતાં 2 જેટલા ફાયર ફાઇટર લઈને પહોંચ્યા હતા અને આગમાં વધુ નુકસાન ના થાય તે માટે કામગીરી શરૂ કરવામાં આવી હતી. જોકે મળતી માહિતી મુજબ ઉપસ્થિત કુલદીપ પટેલે રૂપિયા આશરે 10 લાખનું નુકસાન થયું હોય તેમ જણાવ્યું હતું. જોકે મોડી સાંજ સુધી ફાયરમેનોએ મહેનત કરી આગ ઉપર કાબૂ મેળવ્યો હતો. સોમિલમાં લાગેલી આગની જ્વાળાઓના દૂર દૂર સુધી આગના ગોટા જોવા મળ્યા. ઘટના સ્થળે 5 થી વધુ ફાયર ફાઇટર આવી આગને કાબૂમાં લેવાના પ્રયાસો ચાલુ કરતા આગ કાબૂમાં આવી હતી.